સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી ફૂડીઝમાં। આજે આપણે મિસળ પાવ બનાવતા શીખીશું। જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરો લેટેસ્ટ અપડેટ માટે। મિસળ માટે કઠોળ લેવાનું છે। મગ, મઠ ને ચોળા લીધા છે, તેને મેં 5 કલાક સુધી પલાળી લીધા છે। જો તમારે ત્રણેય કઠોળ ના લેવા હોય તો મઠ એકલા પલાળીને થોડા ફણગાવેલા ઉગી જાય ત્યાં સુધી પલળવા દેવાના, પછી તેને બાફી લેવાના। હવે કુકરમાં તેને બાફી લઈશું। 5 થી 6 વિસલ થવા દેવાની। કઠોળ હવે બફાઈને રેડી છે। આવું એકદમ ઓગળી જાય ત્યાં સુધી બાફી લેવાનું। હવે તેનો વઘાર કરીશું આપણે। હવે આપણે વઘાર કરીશું। તપેલીમાં તેલ મૂકીશું। 3 થી 4 ચમચા જેટલું તેલ વધારે લેવાનું। તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ નાખીશું, મેથી નાખીશું, ચપટી જીરું નાખીશું, હિંગ નાખીશું, 2 લાલ સૂકા મરચા, અડધી ચમચી લસણ, હવે ડુંગળી નાખીશું। ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી તેને સાતળવાની। ડુંગળી ગુલાબી રંગની થઈ ગઈ છે। હવે તેમાં આપણે ટામેટા નાખીશું। ટામેટા ઓગળી જાય ત્યાં સુધી હલાવીશું। ટામેટા અને ડુંગળી એકદમ ચડીને ઓગળી ગયું છે। હવે તેમાં આપણે મસાલો કરીશું। મસાલામાં પહેલા કાશ્મીરી મોરું મરચું 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી તીખું મરચું, તમારે જેવું તીખું કરવું હોય તે પ્રમાણે નાખવાનું, અડધી ચમચી દાળ શાકનો ગરમ મસાલો, મેં બાફવામાં મીઠું નાખી દીધું છે। ગ્રેવીમાં તમારે જોઈએ જેવું મીઠાવાળું એ પ્રમાણે મીઠું નાખવાનું। બધો મસાલો નાખી દીધો છે। હવે તેને આપણે મિક્સ કરી દઈશું। આવી રીતે એક સરખો કલર દેખાય, મિક્સ થઈ જાય એટલે તેમાં બાફેલું કઠોળ નાખી દેવાનું। એક બાઉલ ભરીને પાણી લીધેલું છે, એકદમ પાતળું કરવાનું અને જાડું નહીં રહેવા દેવાનું। એકદમ પાતળું દાળ હોય ને એવું કરવાનું અને પછી તેને બરાબર ઉકળવા દેવાનું। મિસળ હવે રેડી છે। આવું એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું। 20 થી 25 મિનિટ મને લાગે છે ઉકાળતા। તેને આપણે સર્વ કરીશું। મિસળ હવે રેડી છે। દાણાથી ગાર્નિશ કરીશું। મિસળની અંદર ફરસાણ, કાચી ડુંગળી નાખીને પાવ સાથે ખાવાનું।
જો તમને અમારી મિસળ પાવની રેસીપી ગમી હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. થેન્ક યુ.